ટુ ટેક એકેડેમિક. ટેક એકેડેમિકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. ટેક એકેડેમિક એક એવી સંસ્થા છે કે જ્યાં તમે આઈટી ઇન્ડસ્ટ્રીને લગતા બધા અલગ અલગ કોર્સીસ શીખી શકો છો, અને એ પણ રેપ્યુટેડ યુનિવર્સિટીના પ્રોફેસર્સો પાસેથી. આપણે વાત કરતા હતા યુઆઈ અને યુએક્સ ડિઝાઇનની. યુઆઈ સ્ટેન્ડ્સ ફોર યુઝર ઇન્ટરફેસ એન્ડ યુએક્સ સ્ટેન્ડ્સ ફોર યુઝર એક્સપિરિયન્સ ડિઝાઇન. યુઆઈ અને યુએક્સ બંને કોન્સેપ્ટ વેબ અને મોબાઈલ એપ્લિકેશનને ડિઝાઇન કરવા માટે યુઝફુલ થાય છે. એ આપણે ગયા લેક્ચરમાં જોઈ લીધું કે એ ડેફિનેશન શું છે, શું વસ્તુ કેવી રીતે કામ કરે છે, કઈ વસ્તુ યુઆઈની અંદર આવે છે અને કઈ વસ્તુ યુએક્સની અંદર આવે છે. હવે આપણે જોવાનું છે કે કેટલા ટૂલ્સ અવેલેબલ છે યુઆઈ અને યુએક્સ ડિઝાઇન માટે. સો ઇફ યુ આર ફેમિલિયર વિથ ફોટોશોપ, દેન ઇલ્યુસ્ટ્રેટર વિલ બી પરફેક્ટ. જો તમે ફોટોશોપની સાથે ફેમિલિયર છો તો ઇલ્યુસ્ટ્રેટરમાં યુઆઈ યુએક્સ ડિઝાઇન કરી શકો છો. આમના સિવાય એડોબ XD કરીને એક ટૂલ છે કે જેની અંદર તમે યુઆઈ યુએક્સ ડિઝાઇન કરી શકો છો. અને આ સિવાય મોસ્ટ પોપ્યુલર કે જે વધારે પડતું અત્યારે યુઝ થતું હોય, દેટ ઇઝ ફિગ્મા. ફિગ્માની અંદર તમે કોઈ પણ યુઆઈ કે યુએક્સ ડિઝાઇન કરી શકો છો અને લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોઈ શકો છો. તો આવો જોઈએ આપણે યુઆઈ અને યુએક્સ ડિઝાઇન યુઝિંગ ફિગ્મા. ઓકે, ફિગ્માની અંદર યુઆઈ કે યુએક્સ ડિઝાઇન કરવા માટે એક વેબસાઇટ છે www.figma.com. આના ઉપર તમારે જવાનું રહેશે. ત્યાં પહોંચી ગયા પછી તમારે એક એકાઉન્ટ ક્રિએટ કરવાનું છે. ઇન કેસ તમારે એકાઉન્ટ નથી કરવું ને તમારું ગૂગલમાં એકાઉન્ટ છે, આઈ મીન ટુ સે જીમેલમાં એકાઉન્ટ છે, તો જીમેલની અંદર એકાઉન્ટ લોગિન વિથ ગૂગલ કરી શકો છો. આફ્ટર દેટ તમારી સામે એક સ્ક્રીન ઓપન થશે, એની અંદર ટીમ ક્રિએટ કરવાની છે. અત્યારે મેં મારું ટેક એકેડેમિકના અકાઉન્ટથી એક લોગિન ક્રિએટ કરી દીધું છે. લોગિન ક્રિએટ કર્યા પછી એમાં ટીમ ક્રિએટ કરી દીધી છે. હવે યુઆઈ કે યુએક્સ ડિઝાઇન કરવા માટે અલગ અલગ પેનલ્સ અવેલેબલ છે, આપણે એ જોઈએ. ઓકે, અહીંયા તમે જે જુઓ છો આ ફર્સ્ટ પેનલ છે, એક બાજુ અહીંયા સેકન્ડ પેનલ છે અને અહીંયા તમે જે જુઓ છો એ થર્ડ પેનલ છે. અહીંયા તમારા લેયર્સ કે પછી કંટ્રોલ્સ જે કંઈ પણ છે એ બધા અહીંયા આવશે. અહીંયાથી તમે અલગ અલગ કંટ્રોલ્સ છે એ લઈ શકો છો, અલગ અલગ ફ્રેમ્સ છે એ લઈ શકો છો, બરાબર છે, અલગ અલગ શેપ્સ છે એ લઈ શકો છો, અલગ અલગ કંઈક વસ્તુ પણ ડ્રો કરી શકો છો, ટેક્સ્ટ કોઈ પણ જાતના લઈ શકો છો. બધી જ વસ્તુ અહીંયાથી થઈ જશે. અહીંયાથી તમારે ડિઝાઇન તમારી સિલેક્ટ કરવાની રહેશે, જે કંઈ પણ ડિઝાઇન થાય છે. ઓકે, સો ફર્સ્ટ ઓફ ઓલ ફિગ્મા માટે આપણે એક ફ્રેમ લેવાની છે. ફ્રેમની અંદર અહીંયાથી તમારી ડિઝાઇન છે એ સિલેક્ટ કરી શકો છો તમે. જો અહીંયા સપોઝ તમને અલગ અલગ આઈફોન્સ આપેલા છે કે તમારે કેના માટેની ડિઝાઇન ક્રિએટ કરવી છે, સો અહીંયાથી આપણે સપોઝ ડિઝાઇન લઈ લઈએ છીએ આઈફોન 14 માટેની. સો આઈફોન 14, ધીસ ઇઝ ધ ડિઝાઇન સ્ક્રીન ફોર આઈફોન 14. હવે અહીંયાથી તમે લોકો અલગ અલગ કલર્સ છે. હવે જો અહીંયા તમે સિલેક્ટ કરશો, અહીંયા સિલેક્ટ કરશો એટલે તમને એની પ્રોપર્ટીઝ જેટલી પણ છે એ બધી અહીંયા જોવા મળશે. અહીંયા તમે જે કંઈ પણ કંટ્રોલ મૂકશો એ બધા જ કંટ્રોલ તમને અહીંયા જોવા મળશે. અને અહીંયા અલગ અલગ ટેક્સ્ટ છે, અલગ અલગ શેપ્સ છે, એ બધી જ વસ્તુ તમને અહીંયાથી જોવા મળશે. ઇન કેસ તમારે પ્રોટોટાઇપ કે કોઈ વસ્તુ આપવી છે એ પણ ત્યાંથી જ જોવા મળી જશે. સો હવે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે ડિઝાઇન કેવી રીતે ક્રિએટ કરવી, ઇફેક્ટિવ ડિઝાઇન અને ઇન્ટ્રેક્શન કેવી રીતે કરાવવું. થેન્ક યુ સો મચ. કીપ વોચિંગ.